નમસ્કાર મિત્રો, હું નિકુંજ વસોયા તમારું સ્વાગત કરું છું મારા ખીજડીયા ગામના વાડીના રસોડામાં. મિત્રો, આજે આપણે બનાવીશું ખૂબ જ રસપ્રદ ગુજરાતી રેસીપી મેથીના પુડલા. મિત્રો, આપણે પુડલા બનાવશું એ પુડલા હશે રાજકોટની સ્ટાઇલમાં, ખૂબ જ મોટા પુડલા જે રાજકોટના હોય છે એવી જ રીતે આપણે પુડલા બનાવીશું અને સાથે હશે કાઠિયાવાડી ચા. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, સૌપ્રથમ આપણે તમે જોઈ શકો છો મારી તાજી કૂણી અને લીલી મેથી છે એ ઊભી છે. તો હવે આ મેથી છે એ પાક તરફ વળી છે, જેને કહીએ કે આપણે એમાં સીંગો આવી જાય એટલે મેથી પાક તરફ વળી કહેવાય. તો મેથીમાં સીંગો આવી ગઈ છે, તમે જોઈ શકો છો. પણ જે એના ઉપરના ફૂમકા છે એ હું તોડી લઈશ. આવી રીતે આપણે ઉપરથી જે મેથીના ફૂમકા હોય છે એ તોડી લઈશું. તમે જોઈ શકો છો તાજી લીલી છમ અને કૂણી મેથી. જે આપણા પુડલા છે એને કાઠિયાવાડી ખૂબ જ જોરદાર ટેસ્ટ આપશે. સાથે સાથે હું થોડી ડુંગળી પણ ઉપાડી લઈશ. તમે જોઈ શકો છો લીલી ડુંગળી. અને મિત્રો, બીજી તરફ આપણે તમે જોઈ શકો છો કે અમારું 15મું વરસ હાલે છે કુકિંગનું. અને આપણે થોડું લસણ પણ સાથે ઉપાડી લઈશું, જેથી કરીને આપણે જે પુડલા છે એને ઓરિજિનલ કાઠિયાવાડી ટેસ્ટ આપી શકીએ. ડુંગળી લસણનો, લીલું લસણ અને લીલી ડુંગળી, આ બંને વચ્ચે ફરક મિત્રો તમે જોઈ શકો છો, લસણ અને ડુંગળી વચ્ચે. હવે મિત્રો, આપણી જે મેથી છે, આપણી જે ડુંગળી અને લસણ છે એને સારી રીતે આપણે ધોઈ લેશું. તમે જોઈ શકો છો આવી રીતે આપણે એને પાણીમાં પલાળી રાખશું, જેથી કરીને આપણે આ જે કૂવાનું પાણી છે એનાથી આપણી જે ડુંગળી અને લસણ છે ને વ્યવસ્થિત રીતે ધોઈ શકીએ. ઉપરથી થોડું તાજું પાણી નાખીને પણ હું ધોઈ લઈશ. મિત્રો, બીજી તરફ આપણી જે મેથી છે એને પણ હું વ્યવસ્થિત રીતે ધોઈ લઈશ અને જે વધારાનું પાણી છે એ કાઢી નાખીશ. મિત્રો, સૌપ્રથમ આપણી જે ડુંગળી છે, લીલી ડુંગળી, એ આપણે કાપી લઈશું. ઉપરથી જે પાંદડું હોય એ પણ ઉતારી લેશું અને જે પાછળના વધારાના પાંદડા હોય એ પણ આપણે કાપી લેશું. હવે તમે જુઓ મારી કાપવાની સ્ટાઇલ, હું આને 2 ભાગમાં વહેંચી દઈશ અને પછી એને કાપીશ, જેથી આ કાપવામાં ખૂબ જ સહેલાઈ રહે. કારણ કે આમાં ડુંગળીની જે સાઇઝ હોય એ ઝીણી રહેશે, ના કે મોટી, તો એ ખૂબ જ જરૂરી છે. આવી રીતે આપણે ડુંગળીને સ્લાઇસ કરીને પછી એને ઝીણી એકદમ સમારી લઈશ. તમે જોઈ શકો છો, જેથી કરીને આપણા પુડલામાં પાકવામાં બી સહેલાઈ રહે અને આપણા પુડલાનું શેપ છે એ પણ વ્યવસ્થિત બને. તમે જોઈ શકો છો મારી બધી ડુંગળી કપાઈ ગઈ છે મિત્રો. અને જેમ બને એમ ઝીણી કરીશું આપણે. તમે આ સ્ટાઇલમાં જો ડુંગળીને કાપશો તો એકદમ એ ઝીણી થશે. હવે આપણે એના પાંદડા છે એને અલગ કરી લેશું અને એને પાંદડામાં વચ્ચેથી હું ચેકો મારીશ, જેથી એ ઝીણા થઈ જાય બિલકુલ. તમે જોઈ શકો છો 2 ભાગ થઈ ગયા છે પાંદડાના અને આપણે એને બિલકુલ ઝીણા સમારીશું. આવી જ રીતે આપણે ડુંગળી સુધારી લઈશું. તમે જોઈ શકો છો એકદમ તાજી કૂણી અને લીલી ડુંગળી છે. આનાથી આપણા પુડલામાં ખૂબ જ જોરદાર ટેસ્ટ આવશે. જો તમે ડુંગળી લસણ ન ખાતા હોય તો તમે ડુંગળી એવોઇડ બી કરી શકો છો અને એની જગ્યાએ તમે ખાલી મેથી નાખીને પણ આ પુડલા બનાવી શકો છો. હવે એક બાજુ જોઈ શકો છો મારું લીલું લસણ છે, એને હું ઉપરથી જે પાંદડું હોય છે એ ઉતારી લઈશ, ખરાબ પાંદડું હોય છે એ. અને મિત્રો, આપણે લસણને પણ એવી જ રીતે કાપીશું જેવી રીતે ડુંગળીને કાપી હતી. તેના હું બાકીના ખરાબ પાંદડા છે એ પણ રિમૂવ કરી દઈશ અને તેનો પાંદડાનો ભાગ અને ઉપરનો ભાગ બે અલગ કરી લઈશ, જેથી એને આપણે ઝીણું સમારવામાં આસાની રહે. ડુંગળીની જેમ જ આપણે આપણા લસણને પણ ઝીણું સમારી લેશું. પુડલામાં મેથી હોય છે એ ખૂબ જ આવશ્યક હોય છે, થેપલાની જેમ જ.
તો આપણે આમાં પણ મેથીનો ભરપૂર ઉપયોગ કરીશું લસણની સાથે સાથે. લસણને બિલકુલ આપણે જીરું સમારી લઈશું અને લસણના જે પાંદડા છે મિત્રો એનો પણ આપણે ભરપૂર ઉપયોગ કરીશું. અહીંયા આવી રીતે લસણના પાંદડા છે એને 2 ભાગમાં વેચીને બિલકુલ ચીડા સમારી લઈશ. તમે જોઈ શકો છો લસણના પાંદડાની સાઇઝ ખૂબ જ મેટર કરે છે, કારણ કે જે પુડલો હોય એને ચડવામાં થોડી વાર લાગશે. આપણે એને બિલકુલ ધીમા તાપે પકાવીશું તો જે તમામ જે તમે વેજીટેબલ્સ નાખો, શાકભાજી નાખો, એની સાઇઝ છે ખૂબ જ મેટર કરે છે. એક મરચું નાખીશું આપણે. મરચું પણ તમે જોઈ શકો છો એકદમ દેશી મરચું છે, કડક મરચું છે. એને પણ આપણે બી કાઢીને બિલકુલ ઝીણું સમારી લેશું. આવી રીતે એમાં વચ્ચે રહેલા બીજ કાઢી લેશું અને પછી એને સમારી લેશું. તમામ બીજ નીકળી ગયા બાદ હવે આપણે આને ઊભો ચેકો મારીશું, જેથી આપણે આને ઝીણા સમારી શકીએ. તમે જોઈ શકો આવી રીતે 2 અથવા તો 3 ઊભા કાપીને પછી એને જો સમારીએ તો ખૂબ જ ઝીણી સાઇઝ છે એ આસાનીથી થઈ જાય અને પાકવામાં પણ ઇઝી રહે. આપણે એને એક થડા કરીને બિલકુલ ઝીણા લસણ અને ડુંગળીની જેમ જ સમારી લેશું. તમે જોઈ શકો છો બિલકુલ ઝીણા મરચાં આપણા સમારાઈ ગયા છે. અને મેથીને પણ મિત્રો આપણે એક આમ પૂરીઓ બનાવી અથવા તો એક થડી કરી અને એને સારી રીતે સમારી લેશું, બિલકુલ ઝીણી. આને પણ બહુ મોટી નહીં રાખીએ. મિત્રો આ પુડલાની સાથે તમે ચાની જગ્યાએ ચટણી પણ બનાવી શકો છો. લસણ અને ટમેટાની ચટણી હોય છે એ પણ આની સાથે તમે બનાવી શકો છો. પણ હું આને બિલકુલ કાઠિયાવાડી અંદાજ છે કે ખાલી પુડલા અને ચા એવી રીતે સર્વ કરીશ. જોઈ શકો છો તમે મારી મેથી પણ તૈયાર છે. હવે મિત્રો જે ચણાનો લોટ છે એમાં આપણે થોડું મીઠું નાખીશું, થોડું જીરું અને આપણી જે સમારેલી શાકભાજી છે, મેથી છે, લસણ છે અને ડુંગળી છે, મરચાં છે એ પણ નાખી દઈશું. તમે જોઈ શકો છો લીલી ડુંગળી છે, લીલું લસણ છે, મેથી છે. તો મિત્રો તમને પસંદ હોય તો તમે આમાં કોથમીર ધાણા પણ નાખી શકો છો, પણ આ જે શાકભાજી છે એનો ભરપૂર ટેસ્ટ આવશે એટલા માટે હું અહીંયા ધાણા નથી નાખતો. આપણે એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લેશું અને જરૂરિયાત પ્રમાણે પાણી નાખીને એક જે આપણે મેથીના ગોટા અથવા તો ફૂલવડા કહીએ એ ટાઈપનો જ અહીંયા લોટ આપણે બનાવી લેશું. થોડું પાણી વધારે નાખીને અને વ્યવસ્થિત રીતે બનાવી લઈશું. મિત્રો જો તમને પસંદ હોય અને આ પુડલામાં તમે મરી પાવડર અથવા તો જે અજમો હોય છે એ પણ નાખી શકો છો. મિત્રો આપણો તવો મીડિયમ ગરમ થઈ જાય ત્યારે હું આવી રીતે આપણું જે બધું બેસણનું મિશ્રણ છે એ તવા ઉપર નાખી દઈશ અને હાથની મદદથી ધીરે ધીરે બિલકુલ આને પાથરી દઈશ. મિત્રો આ જે પુડલો છે એને આપણે થોડી જાડી સાઇઝમાં રાખીશું, રોટલાની સાઇઝમાં બિલકુલ પાતળો નહીં કરીએ, જેથી રાજકોટની સ્ટાઇલમાં આ પુડલો બને અને આનો એક ભરપૂર ટેસ્ટ આવે. આપણે આની જે જાડાઈ છે, મોટાઈ છે એ પીઝા જેટલી અથવા તો રોટલા જેટલી રાખીશું. સારી રીતે ફેલાવી વ્યવસ્થિત શેપ આપી અને પછી આપણે એને સાઈડમાં તેલ નાખીશું, જેથી આપણો પુડલો છે એ વ્યવસ્થિત રીતે પાકી જાય. મિત્રો આમાં ટેમ્પરેચરનું ખૂબ જ મહત્ત્વ છે. જો તમે ફૂલ ટેમ્પરેચર રાખશો તો પુડલો અંદરથી કાચો રહી જશે, એટલા માટે આપણે આને બિલકુલ મીડિયમ ટેમ્પરેચરમાં પકાવીશું. જ્યારે થોડો પાકી જાય ત્યારે આપણે ફરતી બાજુથી એને ઉખેડી અને પછી આને ફેરવવાનું શરૂ કરીએ. તમે જોઈ શકો છો આ રીતે જ્યારે આપણે કરશું ત્યારે તેલ અંદર આવેલું જશે અને એને પાકવામાં ખૂબ જ મદદ મળશે. ઉપરનો લોટ થોડો આપણે પાકવા દેશું, જેથી કરીને આપણે એને પલટવામાં આસાની રહે. નહીંતર આવડો પુડલો પલટાવો થોડું ડિફિકલ્ટ થઈ જાય છે. મિત્રો જે આપણે નાના પુડલા ઘરે કરતા હોય અને આ પુડલો બેયમાં ટેસ્ટમાં ઘણો ફરક આવે છે.
તમે ટ્રાય કરજો અને પછી તમારા અભિપ્રાય મને ચોક્કસથી જણાવજો, કારણ કે આ પુડલામાં જે ટેસ્ટ હોય છે એ ખૂબ જ અલગ હોય છે. એનું કારણ હોય છે એની સાઇઝ. મિત્રો, જે જાડી સાઇઝ હોય છે એના કારણે આમાં જે લોટનો ખૂબ જ જોરદાર અરોમા આવે છે અંદરથી, એને પાકવા પછીનો, કારણ કે આપણે એ પાતળા પુડલા હોય છે એમાં નથી આવતો. અને જો આપણે એ પુડલાને કમ્પેર કરીએ તો તેલ બી આમાં એના કમ્પેરિઝનમાં ખૂબ જ ઓછું જ હોય છે, જેના કારણે એનો ભરપૂર અલગ જ ટેસ્ટ આવે છે. બિલકુલ ધીમા તાપે મિત્રો આને કોલસા પર જ હું શેકી રહ્યો છું, તમે જોઈ શકો છો. આપણો પુડલો જ્યારે શેકાઈ જાય ત્યારે આપણે એને થાળીમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો એક થાળીના સાઇઝનો પુડલો છે, આ ખૂબ જ મોટો પુડલો છે. અને બીજી તરફ મિત્રો આપણે ચાની પણ તૈયારી કરીશું. આપણે દૂધ નાખીશું. આ દૂધમાં મેં ઓલરેડી થોડું પાણી નાખી દીધું હતું, જેથી કરીને હું અત્યારે પાણી નહીં નાખું. 1 ચમચી જેટલી ચા, થોડી ખાંડ. બસ હવે આપણે આને વ્યવસ્થિત રીતે પકાવી લઈએ. આદું પણ આપણે નાખી દઈએ. આદું હંમેશા છે મિત્રો એન્ડમાં નાખવું, જ્યારે ચાને એકાદી મિનિટ પાકવાની વાર હોય ત્યારે, જેથી કરીને એ પાકી જાય અને એનો અરોમા બી છે એ કાયમ રહે. તમે જોઈ શકો છો મારો ચા પાકી ગયો છે, તો આપણે એને ગાળી લેશું. તો મિત્રો તૈયાર છે મારો દેશી કાઠિયાવાડી સ્ટાઇલમાં બનેલો ચણાના લોટનો પુડલો, મેથી અને લસણથી ભરપૂર. મિત્રો તમે પણ આ પુડલો ઘરે બનાવજો અને તમારા અભિપ્રાય મને ચોક્કસથી જણાવજો. આ પુડલાને તમે લસણવાળી ચટણી સાથે, જે ટમેટાની લસણવાળી ચટણી હોય છે એની સાથે પણ પીરસી શકો છો, અથવા તો ચા સાથે પણ ખૂબ જ મજા આવે છે. તો મિત્રો આ પિઝાની સ્ટાઇલમાં મેં આપણો જે પુડલો છે એ કાપી નાખ્યો છે અને હું આનો આનંદ ઉઠાવું છું. હું આશા કરું છું મારી રેસીપી તમને ખૂબ જ ગમી હશે. પ્લીઝ આ વિડીયોને લાઇક, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મિત્રો ફરી જ મળીશું એક આવા વિડીયો સાથે. ત્યાં સુધી જોતા રહો. આવજો. થેન્ક યુ સો મચ ફોર વોચિંગ.